ઇન્ડિયન લાર્જેસ્ટ એજ્યુકેશન પ્લેટફોર્મ પર હું કલ્પેશસોનગરા આપના બધાનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. ઓકે મિત્રો, તો આજે તો અનએકેડમી જે એજ્યુકેશન પ્લેટફોર્મ છે તેમાં ડેલી લાઈવ ક્લાસનું એરેન્જમેન્ટ કરવામાં આવી રહ્યું છે. એનાથી આગળ જોઈએ તો લાઈવ ટ્વિસ્ટ અને ક્વિઝનું પણ એરેન્જમેન્ટ કરવામાં આવ્યું છે. સ્ટ્રક્ચર્સ કોર્સ અવેલેબલ છે અને અનલિમિટેડ એસએસ છે. ઓકે, તો એક તમે એજ્યુકેટર સાથે મજા ના આવે તો બીજા એજ્યુકેટર સાથે જોઈન થઈ શકો છો, બીજા એજ્યુકેટર સાથે મજા ના આવે ત્રીજા એજ્યુકેટર સાથે જોઈન થઈ શકો છો. આ તમારા માટે ખૂબ જ સારામાં સારો બેનિફિટ છે અને કોઈ પણ કોર્સ છે તે ફ્રી ઓફ તમે જોઈ શકો છો એકવાર પ્લસમાં સબસ્ક્રિપ્શન લીધા પછી. ઓકે મિત્રો, આપણે જોઈએ તો આજે છે સ્ટડી ફ્રોમ હોમ, ઘર બેઠા તમે ભણી શકો છો. અને મિત્રો ખાસ તમારે આ જોવાનું છે પર ડેનો કોર્સ જે છે 17 રૂપિયા અવેલેબલ છે. અને બીજી વસ્તુ કે ઈએમઆઈ ઓપ્શન્સ જે છે અવેલેબલ છે. આને છે એટીએમ કાર્ડ જે છે, ડેબિટ કાર્ડ, ઇન્ટરનેટ બેન્કિંગથી તમે પેમેન્ટ કરી શકો છો. ઓકે, અલગ અલગ જે એજ્યુકેટર છે, ટોપ એજ્યુકેટર છે, એ બધાના ફોટો તમે ડિસ્પ્લેમાં જોઈ શકો છો. ઓકે મિત્રો, આપણા જે સ્પેશિયલ ક્લાસ છે તે મંગળ, ગુરુ અને શનિવારે 5:30 વાગ્યાનો ટાઈમ છે. આના સિવાય જે પણ ક્લાસ છે કોન્સ્ટેબલમાં રેગ્યુલર સોમ, બુધ અને શુક્રવારે 5:30 વાગ્યાનો ટાઈમ છે. અને બાકી જે રેગ્યુલર ક્લાસ છે તેનો આપણો 4 વાગ્યાનો ટાઈમ છે. ઓકે, તો સૌપ્રથમ અનએકેડમી લર્નિંગ એપ જે છે, ઓકે, અનએકેડમી લર્નિંગ એપ ડાઉનલોડ કરી લેશો. ડાઉનલોડ કર્યા પછી તેમાં ઓકે સાઇન ઇન કરશો. સાઇન ઇન કર્યા પછી તમારે ગોલ જીપીએસસી સિલેક્ટ કરવાનું રહેશે. જીપીએસસી સિલેક્ટ કર્યા પછી ડાબી સાઈડ જે ખૂણા ઉપર ઓકે તો તમને 3 બટન દેખાતા હશે, તેના ઉપર ક્લિક કરશો, પ્લસ પર ક્લિક કરશો. ઓકે, તો તમને આ રીતે અલગ અલગ શેડ્યુલ દેખાશે. હું તમને રેકમેન્ડ કરું છું તમે એમાં 12 મંથ માટે કોર્સ સિલેક્ટ કરશો. તેની જનરલી ફી કેટલા રૂપિયા છે? 7,000 ફી છે. પણ મિત્રો તમે જો આ રેફર કોડનો ઉપયોગ કરશો તો તેની ફી માત્ર 6,300 રૂપિયામાં પડી શકે છે. એટલે કે 7,000 રૂપિયાનો કોર્સ માત્ર 6,300 રૂપિયામાં પરચેસ કરી શકો છો. તેના માટે તમારે જે રેફર કોડ ઉપયોગ કરવાનો છે Kdsonagara. ઓકે, તો અહીં જોઈ શકાય છે Kdsonagara. ઓકે, રેફર કોડનો ઉપયોગ કરી અને તમે જોઈન થઈ શકો છો અને તમારા મિત્રોને પણ આ કોર્સનો ઉપયોગ કરી જોઈન કરાવી શકો છો. ઓકે મિત્રો, થેન્ક યુ. નમસ્કાર મિત્રો, કેડીસોનગરા યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજે જે આપણે વાત કરવાની છે મણિશંકર રત્નાજી ભટ્ટ, ઓકે, ગુજરાતી સાહિત્યમાં મણિશંકર રત્નાજી ભટ્ટ વિશે વાત કરીશું, જે આવનારી બધી જ એક્ઝામ માટે તમને ખૂબ જ ઉપયોગી થશે. ઓકે મિત્રો, આ વિડીયો કમ્પ્લીટલી જોતા રહેશો અને અલગ અલગ જે પ્રશ્નો પૂછવામાં આવેલા છે તેના જવાબ પણ તમારે કોમેન્ટમાં આપવાનો છે. ઓકે મિત્રો, આપણે જોઈએ તો મણિશંકર રત્નાજી ભટ્ટ વિશે આપ જોઈ શકાય છે મણિશંકર રત્નાજી ભટ્ટ છે તેનો ફોટો ડિસ્પ્લેમાં જોઈ શકો છો. ઓકે, સૌપ્રથમ મણિશંકર રત્નાજી ભટ્ટ છે તેનું નામ થશે મણિશંકર રત્નાજી ભટ્ટ, આખું પૂરું નામ થશે. હવે તેનું ઉપનામ શું છે? મણિશંકર રત્નાજી ભટ્ટ છે તેનું ઉપનામ છે કાંત. ઓકે, કાંત અથવા તો જે વસંત વિજય તરીકે પણ જે છે મણિશંકર રત્નાજી ભટ્ટ જે છે તેને ઓળખવામાં આવે છે. મિત્રો તેનો જન્મ 20 નવેમ્બર 1867 રોજ થયો હતો. ઓકે, તેનો જન્મ ક્યારે થયો? 20 નવેમ્બર 1867 રોજ તેમનો જન્મ થયો હતો. જન્મ સ્થળ પૂછાય ઓકે તો ચાવણ બરોડા રાજ્યમાં આવેલું છે અને હવે તે અમરેલી જિલ્લામાં આવે છે. ઓકે, પછી જોઈએ તો તેનો વ્યવસાય તે કવિ, નિબંધકાર અને નાટકના લેખક, ઓકે, નાટ્ય લેખક તેઓ હતા. ઓકે, નેક્સ્ટ આપણે જોઈએ તો તેઓ ગુજરાતી ભાષા જાણે છે. એનાથી આગળ આપણે જોઈએ તો મણિશંકર રત્નાજી ભટ્ટ વિશે તો ગુજરાતી કવિ, નાટ્ય લેખક અને નિબંધકાર પણ તેઓ હતા. મણિશંકર રત્નાજી ભટ્ટ તેઓ ખંડકાવ્ય, ઓકે, ખંડકાવ્ય કવિતા જે પ્રકારની રચિતા પણ એટલે કે તેના રચિતા મણિશંકર રત્નાજી ભટ્ટ હતા. તેમનું જે પુસ્તક હતું પૂર્વાલાપ, ઓકે, તે ઈસવીસન 1923 ગુજરાતી કવિતામાં એક સીમાચિહ્ન તરીકે ગણાય છે. ઓકે, નેક્સ્ટ આપણે લખવાની જે શરૂઆત છે મારી કિસ્તી કાવ્ય દ્વારા કરી હતી. ઓકે, ક્વેશ્ચન્સ પૂછે છે કે ભાઈ મણિશંકર રત્નાજી ભટ્ટે ઓકે તો આ લખવાની જે શરૂઆત જે છે ઓકે કયા કાવ્ય દ્વારા કરવામાં આવી હતી? ઓકે, તો કયા કાવ્યથી લખવાની શરૂઆત કરી હતી? તો મારી કિસ્તી કાવ્ય જે છે તેનાથી મણિશંકર રત્નાજી ભટ્ટે લખવાની શરૂઆત કરી હતી. ઓકે, નેક્સ્ટ આપણે જોઈએ તો મણિશંકર રત્નાજી ભટ્ટ વિશે ઓકે તો વસંત વિજય, ઓકે, વસંત વિજય, પછી જોઈએ તો ચક્રવાક મિથુન, પછી જોઈએ તો યેવયાની, એ 3 કાવ્યો એમની સિદ્ધિ અર્ધ્ય પર્યત અનુપમ રહી છે. ઓકે, એટલે કે વસંત વિજય પૂછે ઓકે તો મણિશંકર રત્નાજી ભટ્ટ, ચક્રવાક મિથુન ઓકે મણિશંકર રત્નાજી ભટ્ટ અને દેવયાની, આ 3 કાવ્યો જે છે તે મણિશંકર રત્નાજી ભટ્ટ છે તેના છે. ઓકે, નેક્સ્ટ આપણે જોઈએ તો ઉપહાર, ઉદ્ગાર અને વત્સલના નયનો, સાગર અને શશી જેવી ગહન ભાવભરી અને જે છે મૂર્ત શૈલીની સ્થાપત્ય સુંદર રચનાઓ તેની છે મણિશંકર રત્નાજી ભટ્ટ છે તેની છે. ઓકે, નેક્સ્ટ આપણે જોઈએ મણિશંકર રત્નાજી ભટ્ટ તો અલગ અલગ 4 નાટકો છે તેની રચના કરવામાં આવી છે. સલીમ શાહ અથવા તો અશ્રુમતી, સલીમ શાહ અથવા તો અશ્રુમતી, પછી જોઈએ તો રોમન આત્મશાસન અથવા તો રોમન સ્વરાજ્ય, દુઃખી સંસાર અને ગુરુ ગોવિંદસિંહ, અનુક્રમે જે છે 1908 થી લઈ અને 1914 સુધી દરમિયાન અલગ અલગ લખાણો કરવામાં આવેલા છે. તેઓ તેમના રોમન સ્વરાજ્ય અને ગુરુ ગોવિંદસિંહ 2 નાટકો ઈસવીસન 1924માં અને દુઃખી સંસાર જે છે ઈસવીસન 1915માં પ્રસિદ્ધ કરવામાં થયેલા છે. ઓકે, નેક્સ્ટ આપણે જોઈએ મણિશંકર રત્નાજી ભટ્ટ વિશે ઓકે ગુરુ ગોવિંદસિંહ સિવાય 3 નાટકો ભજવાયેલા છે. તેમાં રોમન સ્વરાજ દેશી નાટક સમજે ફેરફાર સાથે ભજવેલું છે, જે કાંત નામ વિના જાલિમ ટુલિયા, ઓકે, જાલિમ ટુલિયા નામથી 1912માં પ્રસિદ્ધ થયેલું હતું. ઓકે, કાંત નામ સિવાય જાલિમ ટુલિયા નામથી
1912 આ જે નાટક જે છે તે પ્રસિદ્ધ થયું હતું. ઓકે, પછી જોઈએ તો કાંતની અધૂરી વાર્તા કુમાર અને ગૌરી. ઓકે, ઈસવીસન 1910 કાંતનું કેટલુંક વિચાર મંથન છે. ઓકે મિત્રો, તો આ પ્રશ્ન પૂછાઈ શકે કે ભાઈ કાંત જે છે તેની અધૂરી વાર્તા કઈ છે? તો કુમાર અને ગૌરી જે છે તે મણિશંકર રત્નજી ભટ્ટ જે છે, ઓકે, અથવા તેને કાંત પણ તરીકે ઓળખવામાં આવે છે. કાંત તેનું ઉપનામ છે. ઓકે, તે તેનું વિચાર મંથન તેમાં રજૂ કરવામાં આવેલું છે. ઓકે, નેક્સ્ટ આપણે જોઈએ જ્યારે બીજી વાર્તા. ઓકે, બીજી વાર્તા શું છે? હીરા માણેકની એક મોટી ખાણ. ઓકે, તો તેની બીજી જે વાર્તા છે, ઓકે, તો હીરા માણેકની એક મોટી ખાણ. ઓકે, તો આ વાર્તા કોની છે? ઓકે, તો મણિશંકર રત્નજી ભટ્ટ જે છે તેની વાર્તા છે. ઓકે, હીરા માણેકની મોટી ખાણ. ઓકે, પછી આપણે જોઈએ તો હેતુલક્ષી, બોધ પ્રધાન અને જીવન વિશ્લેષણ કરવામાં આવેલું છે. પછી જોઈએ તો કિશોર વયમાં કાંતે દલપતરામ વલ્લભભાઈ જે છે પાઠકના સહકર્તવ્યથી, ઓકે, લખેલી ખરી મોહબ્બત અથવા તો જે છે ગુલબાસનું ફૂલ, ઓકે, બાણની વર્ણન શૈલીનું પ્રભાવ દર્શાવતી તથા વિવિધ છંદો ઢાળોના વિનિયોગવાળી એક લાક્ષણિક પ્રેમ વાર્તા છે. ઓકે, નેક્સ્ટ આપણે જોઈએ તો મણિશંકર રત્નજી ભટ્ટ છે. ઉર્મી કાવ્યો અને એમાંય જોઈએ તો સમોહક વર્ણ સંયોજનથી ઊંડો અર્થ પ્રભાવ જન્માવતું સાગર અને શશીનું અત્યંત જે દ્યોતક જે રૂપ છે. ઓકે, એટલે કે જે તેની રચના કરવામાં આવેલી છે. પછી તો ખંડકાવ્ય કાંતની જે શિશુક્ષામાંથી પ્રગટેલું તદ્દન નવું જ કાવ્ય સ્વરૂપ છે. ઓકે, ખંડકાવ્ય જે છે તે શિશુક્ષામાંથી, ઓકે, તેમાંથી પ્રગટેલું તદ્દન નવું જ કાવ્ય છે અને અતિજ્ઞાન, ચક્રવાક મિથુન, વસંત વિજય અને તેમજ દેવયાની આ 4 ખંડકાવ્યો એમનું સર્વાંગ સૌંદર્ય પ્રગટ થયું છે. ઓકે, નેક્સ્ટ આપણે જોઈએ મણિશંકર રત્નજી ભટ્ટ વિશે. ઓકે, તો અલગ અલગ નાટક છે. તો આવશે રોમન સ્વરાજ, સલીમ શાહ અને ગુરુ ગોવિંદસિંહ. ઓકે, આ 3 અલગ અલગ નાટક છે. રોમન સ્વરાજ, સલીમ શાહ અને ગુરુ ગોવિંદસિંહ. તેના ખંડકાવ્યો જોઈએ તો ભરત, રમા, વસંત વિજય. ભરત, રમા, વસંત વિજય, અંતિમ પ્રાર્થના, મંથરા અને અતિજ્ઞાન. ઓકે, વગેરે તેના ખંડકાવ્યો છે. પછી જોઈએ તો વાર્તા હીરા માણેકની એક મોટી ખાણ. આ તેમની વાર્તા છે. ઓકે, આગળ આપણે જોઈએ તો મણિશંકર રત્નજી ભટ્ટ વિશે. પહેલો ક્વેશ્ચન છે મણિશંકર રત્નજી ભટ્ટનો જન્મ કયા જિલ્લામાં થયો હતો? આ જે ક્વેશ્ચન છે તેના જવાબ તમારે કોમેન્ટમાં આપવાનો છે. ઓકે, જામનગર, અમરેલી, મોરબી કે વડોદરા. ઓકે, મણિશંકર રત્નજી ભટ્ટ છે તેનો જન્મ કયા જિલ્લામાં થયો હતો? ઓકે, પછી આપણે જોઈએ બીજો ક્વેશ્ચન, જે કાંતજી છે ઉપનામ કોનું છે? ઓકે, કાંત ઉપનામ કોનું છે જે છે? ઓકે, તો જે છે મણિશંકર રત્નજી ભટ્ટ, સામળ ભટ્ટ, નર્મદ અને સુરેશ જોશી. ઓકે મિત્રો, અહીંયા મણિશંકર પેલું જે છે તે મણિશંકર રત્નજી. ઓકે, ટાઈપિંગ મિસ્ટેક છે. મણિશંકર રત્નજી ભટ્ટ જે છે તે આખું નામ થશે. ઓકે મિત્રો, આ અલગ અલગ પ્રશ્નો જે છે, ઓકે, તો આ બંને પ્રશ્નો જે છે તેના જવાબ તમારે કોમેન્ટમાં આપવાના છે. આપણે આ વિડીયો કેવો લાગે તે પણ કોમેન્ટમાં જણાવશો. ઓકે મિત્રો, આપણા બધાનો ખૂબ ખૂબ આભાર. થેન્ક્સ ટુ વોચ વિડીયો. હેવ એ નાઇસ ડે.